ગુજરાત રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી ઘણા જિલ્લાઓને પાણી પાણી કરી મૂક્યા છે, ત્યારે જૂનાગઢના વંથલીની ઓજત નદીના પાણી ઘૂસ્યા ઘેરના ગામોમાં અને ખેડૂતના જીવ તાળવે ચોંટ્યા છે. સમગ્ર ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી કરી મન મૂકીને વરસ્યા હતા. ક્યાંક નદી નાળાઓ છલકાયા તો ક્યાંક તળાવોને છલકાવ્યા, તો ચેકડેમ અને ડેમોને ભરી નાખ્યા. જૂનાગઢ જિલ્લાના માંગરોળ પંથકના ઘેડ ગામોમાં ઓજત નદીના વરસાદી પાણી ઘેડ પંથકના અનેક ગામોમાં ઘૂસ્યા હતા, જેના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદથી ઓજત નદીના ચાર દરવાજા ખોલવામાં આવ્યા હતા. તે પાણી ઘેડ પંથકમાં ઘૂસ્યું, જેથી ઘેડ પંથકના અનેક ખેતરો બેટમાં ફરી ગયા હોય તેવો નજારો સમગ્ર ખેતરોમાં પાણી પાણી થઈને દેખાઈ રહ્યો હતો. ખેતીની હજારો એકર જમીનોનું ધોવાણ થયું હોય તેવું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. નદી નાળા ઉનાળામાં ક્યાંય બાંધતા નથી, વરસ ત્યારે અમે આ માંડવી અમારી પાણીમાં ઉભા જો આ પાણીમાં ઉપાડીએ સાહેબ, અમે કઈ નથી થતું. અને તંત્ર ધ્યાન નથી દેતું ને, એમ કે ખેડૂતને સહાય અમે આપીએ એ પણ અમને વાત નથી, પણ અમારા સુધી તો પૂછતી નથી ને. તમે કંઈક ધ્યાન દો તો સારી વાત છે. બરોબર, ડેમમાં પાણી છોડે તો અમને કહેતા નથી, અમે તો હવે આ નાઈ નાખ્યા અટાણે કઈ હોવાનું નથી. આ માંડવી હતી આમાં જોજો, આંગાઈ નથી બેઠા ને ચાર દિવસ સાહેબ પાણી ભર્યું રહે, આ ક્યાં અમારે પાણી નિકાલ ખાલી કરવા જવો? એ તો ખાસ તો ધ્યાન રાખો. અને તમે અમને એમ જ કહો કે ભાઈ અમને આપી દેશું, પણ આપતા તો નથી કઈ. અને અમારી કઈક પણ સહાય ભલાઈ વાસ્તે કરજો ને, અમે તો પતી ગયા, એટલા બધા ખેડૂત છે રેડ્યા જેવા થઈ ગયા સાહેબ. અને 1500 ના બી લઈને વાવવા પડે, અને અટાણે 1500 ક્યાં થાલના અમારે કાઢવા જવા? દુધાણામાં અમને કઈ મળતું નથી, ભાવતાલ ડેરી વાળા આપતા નથી. તો તમે ઈ તો કઈક ધ્યાન દો, ભાવ તો દૂધ ના વધારે આવે અમને. ખેતરોમાં પાણી ફરી વળતા હજારો એકરમાં વાવેતર કરેલ મગફળીનો પાક ફેલ જવાની પૂરી સંભાવના હાલ જોવા મળી રહી છે. મગફળીનો પાક ફેલ થાય તો ઘેડ પંથકના ખેડૂતોને માથે હાથ નાખી રડવાનો વારો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલ તો ગેડ પંથકના મેખડી, ઓસાગેડ, ફુડરામાં, બગસરા ગેડ સહિતના ગામોમાં ઓજતના પાણી ફરી વળતા ગામો બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. પાણી આવવાને કારણે અમારા ઉભા પાકને બહુ નુકસાન થયું. નદી નાળા તૂટી ગયા છે અને તંત્ર કોઈ ધ્યાન દેતું નથી, અને અમારે મોટી હાલાકી ભોગવવી પડે. જ્યારે આ પંથકમાં વરસાદ ઓછો થયો હોય પણ ઉપરવાસમાં પાણીના પ્રવાહથી ખેડૂતોની કિંમતી જમીન સાથે પાકોનું પણ ધોવાણ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ આ પાણીના પ્રવાહથી ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. ગામ લોકોના જણાવ્યા મુજબ દર વર્ષે ઘેડના ગામોને આ સમસ્યા ભોગવવાનો વારો આવે છે. જો ભારે વરસાદ થાય તો નિકાલ માટે કોઈ પણ પ્રકારની કેનાલો, નાની કેનાલ તેમજ પુલિયા નાળાઓની તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન થવાના કારણે ગ્રામજનોને આ આફત ભોગવવાનો વારો આવે છે. જો ભારે વરસાદ થાય તો અને ઓજતના પાણી છોડવાથી આ સમસ્યા થાય છે, એટલે ગ્રામજનોની માંગણીઓ છે કે તંત્ર દ્વારા ચોમાસા પહેલા કેનાલો, પુલિયા નાળાઓની સફાઈ કરવામાં આવે, જેના કારણે વરસાદી પાણી સહેલાઈથી વહી નદી અથવા દરિયામાં ભળી જાય, જેથી આવી આફત ન ભોગવવી પડે. ઉપરવાસમાં ગઈકાલે એટલે કે 11 તારીખે ભારે વરસાદ પડેલો જૂનાગઢ અને આજુબાજુના વિસ્તારમાં, એટલે તંત્ર અમને જાણ કર્યા વિના પાણી છોડેલો છે. અમારે અહીંયા અમારા ગામ ઘોડાદરમાં જ નહીં, આજુબાજુના 8 થી 10 ગામમાં છેલનું પાણી ફરેલ છે. ઓજત, આબરી, સૂરજવાણ કેનાલ, મધવતી વગેરે નદીઓના ઉનાળામાં કંઈ ફ્રી મોનસૂન કામગીરી કરેલ જ નથી. તંત્ર ક્યારેય કામગીરી કરતું નથી, ફોકટ ખાલી વાતો જ કરે છે કે અમે એટલું કામ કરીએ એટલું કામ કરીએ. નદીઓમાં કામ કરેલું નથી, નદીઓ ઓલરેડી બુરાઈ ગયેલી છે. એને કારણે અમારે વરસ દિવસ પાણી એટલું આવે છે કે ખેતરોમાં આજે અમારે 8 થી 10 ફૂટ પાણી ભર્યા છે. ખેડૂતને ફરી વાર જંગી નુકસાની વેઠવી પડે. 1000 રૂપિયાનું બિયારણ રહેશે, 1500 રૂપિયાનું માંડવીનું બિયારણ લઈને વાવેલું હતું, તે અત્યારે અમારે નિષ્ફળ જવાની શક્યતા છે. ખેતરોમાં 8 થી 10 ફૂટ પાણી ભરાઈ ગયેલ છે. આ ડેમમાંથી જે પાણી છોડે છે ને અત્યારે, તે ઉનાળામાં અમને પીવા આપતા નથી પાણી. અમારી પરિસ્થિતિ એવી છે કે ઉનાળામાં એ જ ડેમનું પાણી પીવા આપતા ને, પછી રસ્તા અમારે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે. તો અમારે અત્યારે ઢંગી નુકસાનની જાય એવી શક્યતા છે. ઢોરને ખવડાવવા માટે સારું લેવા જવું હોય તો અમારે એક ઓસા ઘોડાદર રસ્તાનું કામ જે પાસ થઈ ગયેલ પડ્યું હતું, એ છેલ્લા 10 વર્ષથી કંઈ કામ થયું ને, એને કારણે અમારે નુકસાનની જાય છે. તો ખેતરે જવું હોય ને તો જવાતું નથી. જો રખોલે ન જાય તો અમારો પાક છે એ ખેતરમાંથી ભૂંડ અને રોષ ખાઈ જાય છે.
તો તંત્ર કઈ કામમાં ધ્યાન દેતું નથી. ઘેડ ને એક આદિવાસી જાહેર નથી કર્યા નહીં છે. અમારે માંગરોળ તાલુકાથી 38 કિલોમીટર દૂર ગામ આવેલું હોય ને, તો ત્યાં કઈ તંત્ર કામગીરીમાં ધ્યાન દેતું નથી. આજે અમારા ખેડૂતને એટલી નુકસાની જાય છે કે હજારો હેક્ટરમાં માંડવીનો પાક નિષ્ફળ જાય છે. બસ એટલું જ કહીએ કે તંત્ર કઈક અમને ધ્યાન દે અને સહાય કરે. ખેડૂતો દ્વારા એવો પણ આક્ષેપ તંત્ર ઉપર કરવામાં આવેલ છે કે જ્યારે ઓજત નદીનું પાણી છોડવામાં આવે છે ત્યારે કોઈ પણ પ્રકારની સાવચેતી રૂપે જાણ પણ કરવામાં આવતી નથી. અમે ઘોડાદર ગામના વતની છીએ. અહીંયા પાણી બહુ આવ્યું છે અને માંડવી નિષ્ફળ જતા પાક નિષ્ફળ જવાની શક્યતા છે અને વારંવાર આ પોઝિશન થાય છે. નદીઓ તૂટી જાય છે વારંવાર. કામ કરતું નથી અમારા તંત્રનું કામ બહુ નબળું છે, બેદરકારી છે. જ્યારે આ ઓજતના પાણી સમગ્ર ઘેડ પંથકના અનેક ગામોમાં ફરી વળતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું હોય તે ચોક્કસપણે કહી શકાય. ખેડૂતોની આ વેદનાને શું કોઈ સરકારી બાબુઓ કે મંત્રીઓ ધ્યાને આવશે કે નહીં, કે પછી સબ સલામત દેખાશે તે તો હવે જોવાનું રહેશે. દિનેશ ગાંભવા, લાઈવ ગુજરાત ન્યૂઝ, માંગરોળ.